જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? તો આજે આપણે ફરી પાછા એક પ્રવૃત્તિ કરીશું. આગળ આપણે એક પ્રવૃત્તિ જોઈ ગયા હલકા ભારેની, એવી જ રીતે આજે ચિત્રની પ્રવૃત્તિ કરવાની રહેશે. અહીંયા તમને બે ચિત્ર આપ્યા છે. બંને ચિત્ર આમ જોવા જઈએ તો સરખા જેવા છે, પણ તમારે એમાંથી તફાવત શોધવાના રહેશે કે એમાં શું તફાવત આપેલા છે. તો ચાલો આપણે તફાવત શોધીએ. ચાલો આપણે તફાવત શોધીએ. અહીંયા આપેલું છે કે તેજલનું ઘર અને વિવેકનું ઘર. તો આગળ આપણે જે ચિત્ર જોઈ ગયા એ ચિત્રના આધારે અહીંયા લખવાનું છે કે તેજલના ઘર પાસેનો લીમડો જાડો છે. તો જે આપણે ઉપરનું પહેલું ચિત્ર હતું એનો ઝાડ કેવું હતું? જાડું. તો એ તેજલનું ઘર છે. અને નીચેનું ચિત્ર જે હતું એ ઝાડ હતું, એનું ઝાડ પાતળું હતું. તો એ ઘર છે વિવેકનું ઘર. અહીંયા આપણે ચિત્ર, તમારી પાસે ચોપડી હોય તો ચોપડી એમાં જોજો. એ ચોપડીમાં છે તેજલના ઘર પાસેના લીમડા ઉપર પોપટ બેઠો છે, એ પક્ષીઓ બેઠા છે. તો વિવેકના ઘરનું જે ઝાડ છે ચિત્ર છે, એમાં કોઈ પક્ષી નથી. હવે તમારે જોવાનું છે કે અહીંયા બીજો શું તફાવત દેખાય છે. તો અહીંયા જોશો તો તેજલના ઘરને આગળ શુભ અને લાભ લખેલું છે. દેખાય છે ચિત્રમાં તમને? જે ચિત્ર તમારે ચોપડી જો હોય તો ચોપડીમાં ધ્યાનથી જોવો જોઈએ. અને વિવેકના ઘરને જે છે ત્યાં સાથિયા પાડેલા છે. પછી બીજો તફાવત શું તમને દેખાય છે? દેખાય છે તમને અલગ? તો તેજલના ઘરના ઝાડના નીચે, લીમડા નીચે દાદા બેઠા છે, અને વિવેકના ઘરના ઝાડના નીચે બા બેઠા છે. દેખાય છે ને તમને? તો આવી રીતે આપણે બંને ચિત્રમાં આવતો તફાવત શોધવાનો રહેશે. હવે તમારે કહેવાનું છે, કહો કે તમારા ઘર વિશે શું શું ગમે છે ને કયા કયા ફેરફાર કરવા જેવા છે. તેની તમારા દોસ્તો સાથે વાત કરો. અરે, દોસ્તો સાથે વાત કરવી કેટલી મજા આવે. તમે તમારા બે મિત્ર ભેગા થઈને વાત કરવાની છે કે તમે મોટા થઈને કેવું ઘર બનાવશો, તમે ઘર ક્યાં લેશો, ક્યાં હોય ઘર, આપણા વતનમાં કાં તો આપણે જે જગ્યાએ રહેતા હોય, કોઈ આપણે ગામમાંથી આપણે શહેરમાં રહેવા ગયા હોય તો આપણે પણ આપણું પોતાનું ઘર હોવું જોઈએ. એવું બધાને ઈચ્છા હોય છે. કેવડું હોય તો મોટો થઈને કેવું ઘર બનાવીશ, એમાં ઘરનો કલર કેવો રંગ કરાવીશ, પછી એ ઘરમાં કેવી પ્રકારની વ્યવસ્થા રાખીશ, રસોડું અલગ, રૂમ અલગ, વાંચન રૂમ અલગ. તો આપણે અલગ અલગ વસ્તુઓ ઘરમાં રાખીએ છીએ ને, તો એવી રીતે તમારે તમારા મિત્ર સાથે વાત કરવાની રહેશે. તો મિત્ર સાથે વાત કરવાની મજા આવે ને. પછી ઘરના નામ પણ હોય છે, યોગી નિવાસ, પ્રમુખ નિવાસ. તો આપણે એવા કેટલાક નામ વિચારવાના છે તમારે કે તમે મોટા થઈને ઘરનું નામ શું રાખશો. જો કોઈને આપણું ઘર, આપણું પોતાનું નામ ભૂલી ગયા હોય ને, તો ઘર ઉપર નિશાની રાખેલી હોય તો ઘણા લોકો નિશાનીના આધારે પણ ઘર શોધી કાઢે ને. તો તમે તમારા ઘરનું નામ શું રાખશો તમારા દોસ્તોને જણાવવાનું રહેશે. કાં તો પપ્પાને પૂછવાનું છે, પપ્પા આપણા ઘરનું નામ શું આપણે રાખવાનું છે. તો મમ્મીને પૂછવાનું, નહીં તો મોટા ભાઈ બહેનને. તો આવી રીતે તમારે તમારા ઘર વિશે મિત્ર સાથે વાત કરીને નોટબુકમાં લખવાનું રહેશે. હવે કહો, તમારે તમારા મિત્રના નવા ઘરે રહેવાનું હોય તો શી મજા પડે ને શી મુશ્કેલી પડે? કદાચ આપણે પાડોશમાં રહેતા હોય અને અચાનક મમ્મી પપ્પાને ક્યાંક બહાર જવાનું થાય, અને કે
તો તારા મિત્રના ઘેરે રજા અમે થોડીક વારમાં આવી જઈએ છીએ, તો આપણને આપણા ઘર જેવું મિત્રના ઘરે રહેવાનું મળે નહીં, તો આપણને મુશ્કેલી પડે ને અને કદાચ મજા પણ પડે. જો મિત્રના ઘેર આપણને કેરમ રમવાનું મળી જાય, બેલબોટ રમવાનું મળી જાય તો ખૂબ મજા પડી જાય છે. તો તમારે તમારા મિત્રના ઘરે રહીને શી મુશ્કેલી પડે અને શી મજા પડે એના વિશે તમારે લખવાનું રહેશે. તો અહીંયા છે કે વર્ગના બધા વિદ્યાર્થીઓના નામની ચિઠ્ઠીઓ બનાવો. પણ આપણે વર્ગમાં તો નથી અત્યારે, અત્યારે તો આપણે ઓનલાઈન ભણીએ છીએ. તો તમારે તમારા વિદ્યાર્થીના નામની ચિઠ્ઠીઓ બનાવવાની છે. અને જે તમે તમારા મિત્રો હોય, ત્રણ મિત્રો ભેગા થઈને ત્રણ ચાર ચિઠ્ઠી બનાવવાની છે. અને જેના નામની ચિઠ્ઠી આવે તેને કહેવાનું છે કે તારા ઘર વિશે એક વાક્ય બોલ. આ તો એને કહેવાનું છે કે તને મારે ઘેર તું રહેવા આવે તો તને શી મારે ઘેર મજા પડે, તને શી મુશ્કેલી પડે. તો આવી રીતે ચિઠ્ઠી બનાવીને તમારે રમવાનું રહેશે. તો ચાલો આપણે આમાં ગીત ગાતા હતા ને, તો ચાલો ગીત ગાય સરસ મજાનું. ઉંદર રે છે દારમાં, માનસ રે તો ઘરમાં, ચકો ચકી રે માળામાં, બાટેર તીતર જાડામાં, સમડીનું ઘર ઊંચા જાડે, ચામાં ચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે, સી સુવે છે બોળ માને, હું તો બાની સોળમાં. જય સ્વામિનારાયણ. તમને મજા પડે ને?